अस्सलामुअलैकुम। केम छो बाळ मित्रों? आशा राखूँ छूँ आप सौ मजामां ज हशो। जनाब बाबूभाई सोपारीवाला गर्ल्स प्राइमरी स्कूल ऑनलाइन एज्युकेशन में आप सौનું स्वागत करे छे। ધોરણ 2 આપણું ધોરણ છે બીજું ધોરણ, વિષય અંગ્રેજી એટલે કે આપણો અંગ્રેજી વિષયનો તાસ છે। અંગ્રેજીમાં આપણે હમણાં કયું લેસન શીખી રહ્યા છીએ? લેસન નંબર 6। લેસન નંબર 6નું નામ શું છે? લેસન નંબર 6નું નામ છે સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ। સાઉન્ડ્સ એટલે કે અવાજ, એનિમલ્સ એટલે કે પ્રાણીઓ, એન્ડ એટલે કે અને, બર્ડ્સ એટલે કે પક્ષીઓ। સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ એટલે કે પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ। એમાં આપણે પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ વિશે શીખી ગયા। ફક્ત અવાજની સ્પેલિંગ શીખી ગયા। હવે આપણે શું શીખી રહ્યા છીએ? તો આપણે પ્રાણીઓના નામની સાથે એમના અવાજોનું વાક્ય લેખન શીખી રહ્યા છીએ। તો આજે પણ આપણે વાક્ય લેખન જ કરીશું। તો સૌથી પહેલાં આપણે વાક્ય લેખનની સમજૂતી મેળવીએ અને વાંચન કરીએ, ત્યાર પછી આપણે નોટમાં લખીશું। તો બાળ મિત્રો સ્ક્રીન પર ધ્યાન આપો। સૌથી પહેલાં આપણને ચિત્ર આપ્યું છે, ગધેડાનું ચિત્ર છે। ગધેડો ભૂંકતો હોય, એનો અવાજ કરતો હોય એવું ચિત્ર આપણને આપ્યું છે। તો ગધેડો એને અંગ્રેજીમાં કહેવાય છે ડોંકી। શું કહેવાય છે? ડોંકી। અને ગધેડો જે ભૂંકે છે, હોંચી હોંચી અવાજ કરીને ભૂંકે છે, એના ભૂંકવાના અવાજને અંગ્રેજીમાં કહેવાય છે બ્રે। શું કહેવાય છે? બ્રે। એના ઉપરથી વાક્ય છે અ ડોંકી બ્રે। અ ડોંકી બ્રે। એનો ઉચ્ચાર થશે અ। DONKEY ડોંકી। ડોંકી એટલે ગધેડો। BRAYS બ્રે। અ ડોંકી બ્રે। બ્રે એટલે કે ભૂંકવું, ડોંકી એટલે ગધેડો। તો આખા વાક્યનું અર્થ બનશે ગધેડાનું ભૂંકવું। અ ડોંકી બ્રે, ગધેડાનું ભૂંકવું। બરાબર। હવે એના પછી આપણે બીજું ચિત્ર જોઈએ। તો કયા પ્રાણીનું ચિત્ર આપ્યું છે? ઘોડાનું ચિત્ર આપ્યું છે। અને ઘોડો હણહણતો હોય એવા પ્રકારનું ચિત્ર આપ્યું છે। બરાબર। ઘોડાને અંગ્રેજીમાં કહેવાય હોર્સ, અને હણહણવું જે એનો હણહણાટ છે ઘોડાનો, એને કહેવાય છે નેઈ। આખું વાક્ય આપણને લખીને આપ્યું છે અ હોર્સ નેઈ। HORSE હોર્સ। NEIGHS નેઈ। હોર્સ એટલે ઘોડો, નેઈ એટલે હણહણવું। તો આખા વાક્યનો અર્થ બનશે ઘોડાનું હણહણવું। આખા વાક્યનો શું અર્થ બનશે? ઘોડાનું હણહણવું। અ હોર્સ નેઈ એટલે ઘોડાનું હણહણવું। અ હોર્સ નેઈ એટલે ઘોડાનું હણહણવું। હવે આગળ આપણે નવું ચિત્ર જોઈએ। સિંહનું ચિત્ર આપ્યું છે અને સિંહ ગર્જના કરતો હોય એવું ચિત્ર આપ્યું છે। બરાબર। સિંહને અંગ્રેજીમાં કહેવાય છે લાયન, અને એ જે ગર્જના કરે છે એને અંગ્રેજીમાં કહેવાય રોઅર। શું કહેવાય? રોઅર। અહીંયા નીચે વાક્ય લખીને આપણને આપ્યું છે અ લાયન રોઅર। અ લાયન રોઅર। અ એટલે એ, LION લાયન, લાયન એટલે સિંહ, ROARS રોઅર। રોઅર એટલે ગર્જના કરવી। અ લાયન રોઅર એટલે સિંહની ગર્જના કરવી। આખા વાક્યનો અર્થ બનશે સિંહની ગર્જના કરવી। અ લાયન રોઅર, સિંહની ગર્જના કરવી। હવે એના પછીનું આપણને ચિત્ર આપ્યું છે, આ ચિત્ર છે હાથીનું ચિત્ર। બરાબર। હાથી શું કરે? તો હાથી ચીંગાડે છે। બરાબર। હાથીના અવાજને ગુજરાતીમાં ચીંગાડવું એમ કહેવામાં આવે છે।
તો અહીંયા અંગ્રેજીમાં આપણને વાક્ય લખીને આપ્યું જ છે. હાથી એટલે એલિફન્ટ અને ચીંગાડવું એટલે કે ટ્રમ્પેટ. તો હવે આપણે આખું વાક્ય વાંચીએ. એન એલિફન્ટ ટ્રમ્પેટ. અહીંયા એન આપ્યું છે, ANN. કેમ એન આપ્યું છે? કેમ કે એલિફન્ટની સ્પેલિંગ ઈથી શરૂ થાય છે, જે સ્વર મૂળાક્ષર છે, એટલે અહીંયા આગળ એન આપ્યું છે. એન એલિફન્ટ ટ્રમ્પેટ્સ. ANN. એનો ઉચ્ચાર થશે એન. ELEPHANT. એલિફન્ટ. એલિફન્ટ એટલે હાથી. TRUMPETS. ટ્રમ્પેટ. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. એલિફન્ટ એટલે હાથી. એન એલિફન્ટ ટ્રમ્પેટ એટલે હાથીનું અવાજ કરવું અથવા તો હાથીનું ચીંગાડવું. બરાબર, તમે બંને અર્થ લખી શકો છો. એન એલિફન્ટ ટ્રમ્પેટ એટલે હાથીનું ચીંગાડવું. એના પછી આપણે નવું ચિત્ર જોઈએ. કયું ચિત્ર આપ્યું છે? બકરીનું ચિત્ર આપ્યું છે. બકરી શું અવાજ કરે? બકરી બે બે અવાજ કરે. બકરી શું અવાજ કરે? બે બે અવાજ કરે. બરાબર. તો હવે આ બકરીનું ચિત્ર આપણને આપ્યું છે. બકરીને અંગ્રેજીમાં કહેવાય છે ગોટ, અને એ જે બે બે અવાજ કરે છે એને અંગ્રેજીમાં કહેવાય છે બ્લીટ. અહીંયા નીચે વાક્ય લખીને આપ્યું છે અ ગોટ બ્લીટ. અ ગોટ બ્લીટ. AGOAT. ગોટ. BLEATS. બ્લીટ. અ ગોટ બ્લીટ એટલે બકરીનું બે બે કરવું. અ ગોટ બ્લીટ એટલે બકરીનું બે બે કરવું. આપણે ચિત્રની સાથે પ્રાણીઓના અવાજના વાક્ય વિશે સમજૂતી મેળવી. હવે આપણે આ બધા જ વાક્યોનું એકસાથે સળંગ તેના અર્થ સાથે વાંચન કરીએ. તમે પણ મારી સાથે આંગળી મૂકીને વાંચન કરો. અ ડોંકી બ્રે. અ ડોંકી બ્રે એટલે ગધેડાનું ભૂંકવું. DO. અ ડોંકી બ્રે. DONKEY. ડોંકી. BRAYS. બ્રે. અ ડોંકી બ્રે ગધેડાનું ભૂંકવું. અ હોર્સ નેય. અ હોર્સ નેય ઘોડાનું હણહણવું. HORSE. હોર્સ. NEIGHS. નેય. અ હોર્સ નેય ઘોડાનું હણહણવું. અ લાયન રોઅર. અ લાયન રોઅર સિંહની ગર્જના કરવી. ALION. લાયન. ROARS. રોઅર. અ લાયન રોઅર સિંહની ગર્જના કરવી. અ ગોટ બ્લીટ. અ ગોટ બ્લીટ બકરીનું બે બે કરવું. બકરીનું બે બે કરવું. અ GOAT. ગોટ. BLEATS. બ્લીટ. અ ગોટ બ્લીટ બકરીનું બે બે કરવું. એન એલિફન્ટ ટ્રમ્પેટ. એન એલિફન્ટ ટ્રમ્પેટ. ANNELEPHANT. એલિફન્ટ. TRUMPETS. ટ્રમ્પેટ. એન એલિફન્ટ ટ્રમ્પેટ હાથીનું ચીંગાડવું. એન એલિફન્ટ ટ્રમ્પેટ હાથીનું ચીંગાડવું. હવે આપણે આટલા પ્રાણીઓ વિશે વાક્ય લેખન કર્યું. બરાબર. આપણે અંગ્રેજીમાં વાક્ય લખ્યું
અને એની સાથે સાથે એનો ગુજરાતી અર્થ પણ લખ્યું છે। તમારે નોટમાં આ જ રીતે લખવાનું છે। નોટમાં સૌથી પહેલાં નવા પાના ઉપર આજની તારીખવાર, ઉપર હાસ્યમાં લેસનનું નામ અને વાક્ય લેખન કરીને તમારે આ 5 વાક્યો નોટમાં સારા અક્ષરે 3 વખત લખવાના રહેશે। નોટમાં તમારે તમારી જાતે જ લેખન કાર્ય કરવાનું છે। બધું જ લેખન કાર્ય સારા અક્ષરે કરજો, બોલીને લખજો, જેથી કરીને બધી સ્પેલિંગો તમને મોઢે થઈ જાય। અહીંયા આપણા પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ પૂરા થાય છે। હવે નવા વિષય વસ્તુ સાથે આપણે આવતા તાસમાં મળીશું। અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, અમારી શાળાની ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો। દરેકને થેન્ક યુ। અલ્લાહ હાફિઝ।